नमस्कार विद्यार्थी मित्रों, हूँ निमेश राठौड़ जय एम ग्रुप ऑफ स्कूल्स में आप सबनों हार्दिक स्वागत करू छू। मित्रों, अपने फिजिक्स में आज प्रकरण नंबर 6 शुरुआत करीशू। प्रकरण नंबर 6 अपना अगौना प्रकरणों साथ क्रम में ज आत प्रकरण है। चलो अगौन थोड़क तक याद करिए। अत्यारुधी आप एवं प्रकार प्रकरणों जया, चलो शुरुआत की याद कर लो। शुरुआत चेप्टरों में एवं थत के स्थिर विद्युत भार हो तो असर के भी थाय, त्यारबाद जो ये विद्युत भार गति करे, विद्युत प्रवाह रचे, तो ये प्रवाह ने कारण कया कया फंक्शन थी सके एना विषे आप के वस्तु सीखिया। दाखला तरीके व्हीटन ब्रिज जी रचनाओं, पोटेन्शियोमीटर वगैरह वगैरह बड़ा टॉपिक्स जया। त्यारबाद प्रकरण में आपने जो कि जो ये गति करते विद्युत भार जो है एनी आसपासना विस्तार में कई चुंबकीय क्षेत्र उत्पन्न करे छे, एना माटे आपणे एक आखो चेप्टर जोयो के कोई गति करता विद्युत भारनी आसपासना विस्तार में केटलुं चुंबकीय क्षेत्र मळे, ए चुंबकीय क्षेत्रनुं बळ केटलुं होय वगैरह वगैरह सूत्रों आपणे मेळव्या। हवे आजे एना करता रिवर्स प्रक्रिया आपणे शीखवानुं छे। जो रिवर्स केवी रीते कही शकाय समजजो, वात जेम गति करतो विद्युत भार एटले के विद्युत प्रवाह एनी आजूबाजू चुंबक उत्पन्न करे, तेम कोईक रीते चुंबकमांथी प्रवाह उत्पन्न करी शकाय के केम एना विषयनी आपणे केटलीक वातो आजे करवानी छे। चलो आपणा प्रकरणनुं नाम छे विद्युत चुंबकीय प्रेरण। प्रेरणनी घटना कोने कहेवाय, प्रेरण एटले शुं एनो थोड़ो ख्याल आपणने प्रस्तावनामां ज आपी दीधो छे। चलो प्रस्तावना ने मुद्दासर समझिए। अपना फर्स्ट टॉपिक प्रस्तावना है, दरेक चेप्टर में जम हो प्रस्तावना एटले शुं, तो इंट्रोडक्शन अपने चेप्टर में एंट्री केवी रीते करीए छे एना विषयनी केटलीक माहिती होय छे। चलो जो समझो, ऑस्टेड अने एम्पियर विषय अपने प्रकरण नंबर 4 में शीखी गया कि ऑस्टेडे सौ प्रथम एवं प्रयोग करेलो कि जेमां आवी कई बाबत नोंधेली। थोड़ूक याद करता जाओ, प्रकरणनी शुरुआत तमने चेप्टर में शू आनो बधो ख्याल आवी जशे। चलो अपने प्रकरण 4 में ऑस्ट्रेड प्रयोग की शुरुआत करेल। ऑस्ट्रेड नामना विज्ञानी एवं कई शोधेलू के ज्यारे कोई तार में विद्युत प्रवाह पसार थतो होय त्यारे एनी आजूबाजूना विस्तार में चुंबकीय क्षेत्र उत्पन्न थाय, एना प्रयोग में एने चुंबकीय सोय जे होका यंत्र में आवे छे सोयनो उपयोग कर्यो हतो ए प्रयोगनी, त्यारबाद एम्पियरना केटलाक समीकरणों प्रयोग वगैरह आपणे प्रकरण नंबर 4 में जोई गया। चलो प्रस्तावनामां शरूआत ज्यांथी ज करीशुं, समजजो ध्यानथी। ऑस्टेड अने एम्पियरना जे प्रयोगो हता एनुं कारण कंईक आवुं हतुं के गतिमान विद्युत भार। तमारे एक वात क्लियर राखवी के गतिमान विद्युत भार एटले शुं, विद्युत भार गति करे एटले विद्युत प्रवाह रचाय। इन शोर्ट गतिमान विद्युत भार शब्दने बदले आपणे विद्युत प्रवाहने कारणे एम पण लखी शकीए। चलो गतिमान विद्युत भारो चुंबकीय क्षेत्र उत्पन्न करे, आ आपणे भूतकाळमां जे भणी गया प्रकरण नंबर 4 मां त्यांथी स्टार्ट करी। दाखला तरीके विद्युत प्रवाह तारनी नजीक, विद्युत प्रवाह धारित कोई तार होय एनी नजीक चुंबकीय सोय, चुंबकीय सोय एटले कई तो होका यंत्रमां जे उपयोगमां आवे छे ए સોયની વાત। ચુંબકીય સોય રાખવામાં આવે તો જ્યારે જ્યારે પ્રવાહ બદલાય ત્યારે ત્યારે સોય પણ કોણાવર્તન દર્શાવે। ચલો આ આપણે પ્રકરણ 4 માં ભણી ગયા છીએ। હવે પ્રેરણ એટલે શું, તો ત્યાર પછીની આપણે એક ઘટનાની વાત કરીશું કે આશરે ઈસવીસન 1830 ની આસપાસ ફેરેડે અને હેનરીના કેટલાક પ્રયોગો હતા। જો આ બંને વિજ્ઞાનીઓ જે પ્રયોગો કરેલા છે એ આપણે પ્રયોગ આ ટોપિક નંબર 1 છે પ્રસ્તાવના, ટોપિક નંબર 2 માં આપણે પ્રયોગો ભણીશું ડિટેલમાં, પણ હમણાં પ્રસ્તાવનામાં આપણે શોર્ટમાં એ વસ્તુ સમજીએ ટૂંકમાં। ફેરેડે અને હેનરીના જે પ્રયોગો છે એનું તારણ કંઈક એવું હતું કે જો કોઈ સંજોગ અનુસાર ચુંબકીય ક્ષેત્ર જો બદલાયા કરતું હોય તો બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર એ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરે। બંને ઘટના જરાક સરખાવજો તો તમને તફાવત ખ્યાલ આવશે। તફાવત શું છે, ઉપર જે પ્રકરણ 4 માં ભણી ગયા એમાં વિદ્યુત પ્રવાહ એટલે કે ગતિ કરતા વિદ્યુત ભારો આજુબાજુ ચુંબક ઉત્પન્ન કરે, ધારો કે આ તારમાંથી પ્રવાહ પસાર થતો છે, એ પ્રવાહનું મૂલ્ય જો બદલાયા કરતું હોય તો આસપાસના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય પણ બદલાયા કરશે, એ પ્રકરણ નંબર 4 ની વાત। જ્યારે અહીં એના કરતા તદ્દન ઉલટી પ્રક્રિયા છે, અહીં વિદ્યુત પ્રવાહને કારણે ચુંબકીય ક્ષેત્ર મળે છે, આ ઘટનામાં ચુંબકીય ક્ષેત્ર બદલાય છે એને કારણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે। ચાલો કોણે સૌપ્રથમ એવા પ્રયોગો કરીને તારણ આપ્યું, તો ફેરેડે અને હેનરી નામના વિજ્ઞાનીઓએ કંઈક પ્રયોગો કરીને એવું તારણ આપ્યું કે
जो चुंबकीय क्षेत्र बदलाया करतु होय तो ए विद्युत प्रवाह उत्पन्न करे छे। आज एक घटना छे समझो ध्यानथी, आ घटना के कई घटना बदलातु जतो चुंबकीय क्षेत्र विद्युत प्रवाह उत्पन्न करे छे। आ घटना जे छे एने विद्युत चुंबकीय प्रेरण जे आपो चैप्टर नो हेडिंग छे ए प्रेरण की घटना तरीके ओळखवामां आवे। चैप्टर में जेम जेम आगळ वधीशुं तेम तेम आपणे आवा कई मुद्दाओ जोईशुं के आ प्रेरण की घटना में जो अपने प्रवाह उत्पन्न थाय तो जो उत्पन्न थो तो प्रवाह छे आपणे एने खास प्रकार नो नाम आपीशुं, एने प्रेरित विद्युत प्रवाह कहेवामां आवे। अपने आखा प्रकरण दरमियान वारंवार आ शब्द वापरीशुं प्रेरित विद्युत प्रवाह। प्रेरित विद्युत प्रवाह एटले शुं तो बदलाता जता चुंबकीय क्षेत्र ने कारण उत्पन्न थयेलो प्रवाह एने आपणे प्रेरित प्रवाह कहीशुं। तमे बधा ओमना नियम थी जाणो छो के जो प्रवाह मळे प्रवाह कई प्रवाह मळवा माटेनी शरत कई तो विद्युत स्थितिमानो तफावत एटले के ईएमएफ अथवा वोल्टेज हाजर होय तो ज प्रवाह रचाय। तो અહીં જે કઈ ઈએમએફ મળશે એને પ્રેરિત ઈએમએફ તરીકે ઓળખીશું। જો જો સમજો બેટરીને કારણે ઉત્પન્ન ન થતો પણ ચુંબકીય ક્ષેત્ર બદલાવાને કારણે ઉત્પન્ન થાય છે એવા પ્રવાહને પ્રેરિત વિદ્યુત પ્રવાહ કહીશું, એવું ઈએમએફને પ્રેરિત ઈએમએફ તરીકે ઓળખીશું। ચલો એના માટેનો વારંવાર એક શબ્દ આવશે ચેપ્ટરમાં પ્રેરિત। તો પ્રેરિત એટલે શું એ ધ્યાનમાં રાખવાનું। એમ આપણે જાણીએ છીએ કે બેટરી વડે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવામાં આવે, આપણે એવા કિસ્સાની વાત કરીએ છીએ કે જેમાં બેટરીનો ઉપયોગ કર્યા વગર વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવાનો છે, ચાલો આ પ્રેરિત વિદ્યુત પ્રવાહ। આ શોધ તો ખૂબ જૂની છે, આ શોધ એટલી જૂની છે કે એ સમયે તો આપણી પાસે આટલી બધી ટેકનોલોજી કે આટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ નહીં હતા, છતાં પણ એ ખૂબ જૂના જમાનાના જે પ્રયોગો હતા એનું જે કંઈ તારણ છે આજે આપણે જોયું પ્રેરણની ઘટના, એનો ઉપયોગ આધુનિક લેટેસ્ટ જમાનામાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ આધુનિક યુગમાં જનરેટર્સ। ચાલો તમે બધા જાણો છો જનરેટર્સ એટલે શું, તે પાવર કટ થાય કોઈ પણ મોટા ફંક્શનમાં એટલે આપણે જનરેટરની જરૂર પડે તો એ જનરેટર્સ છે, એમાં આ પ્રેરણની ઘટનાનો એ સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં આવે। ટ્રાન્સફોર્મર્સ, ટ્રાન્સફોર્મર એટલે શું, તો ટ્રાન્સફોર્મર એટલે એક એવો ડિવાઇસ કે જે એસીને ડીસીમાં રૂપાંતરણ કરી આપતું હોય, તો આવા જ કેટલાક સાધનો છે જેની અંદર આપણે આ સિદ્ધાંતનો ઉપયોગ કરીશું। જરાક હજી પણ પ્રસ્તાવના છે છતાંય થોડીક માહિતી ક્લિયર કરી લઈએ। જોજો આજે આધુનિક યુગના સાધનોના જે નામ આપેલા છે જનરેટર્સ, ટ્રાન્સફોર્મર્સ, ટ્રાન્સફોર્મર્સ એ ક્યાં ઉપયોગમાં આવે સમજો, એસી ટુ ડીસીમાં કન્વર્ટ કરતો પરિપથનો એક ભાગ છે જેને ટ્રાન્સફોર્મર્સ તરીકે ઓળખવામાં આવે। એનું મુખ્ય કામ છે વોલ્ટેજ વધારવાનું કે ઘટાડવાનું, એ પણ આપણે આગળ જતા ચેપ્ટરમાં જોઈશું। ચાલો આવા કેટલાક સાધનો જે છે જેની અંદર આ ખૂબ જૂનો જે જૂની જે થિયરી છે જે સિદ્ધાંત છે એનો ઉપયોગ કરવામાં આવે। ચાલો આ થઈ પ્રસ્તાવના, આપણે જાણીએ છીએ કે પ્રકરણમાં એન્ટ્રી કરવા માટે પ્રસ્તાવના જરૂરી છે, તમને પ્રસ્તાવનામાં દરેક ચેપ્ટરમાં એવી કંઈક માહિતી આપેલી હોય જેમાં થોડીક તમે જાણતા હશો અને થોડીક વધારાની એડ કરવામાં આવે। અહીં પ્રકરણ 4માં જે ભણી ગયા એ માહિતી શરૂઆતમાં આપી છે, ત્યાર પછી એની રિવર્સ ઘટના જે છે શોધાયેલી તેની વાત કરી। શા માટે રિવર્સ ઘટના આપણે બોલીએ છીએ વારંવાર, સમજો ધ્યાનથી, તફાવત સમજીને મોડે કરજો, નોટબુકમાં અમુક વસ્તુ એન્ટ્રી કરતા જજો જેથી કરીને તમને તફાવત ખ્યાલ આવે। ચાલો તફાવત શું છે, તો વિદ્યુત પ્રવાહ વહેતો હોય તો આજુબાજુ ચુંબક ઉત્પન્ન થાય એના વિશે આપણે બહુ બધું ભણી ગયા, ચુંબકીય બળ ને વગેરે વગેરે, પણ અહીં એના કરતાં ઉલટી ઘટના એટલે કે કયા પ્રકારનું ઉલટી ચુંબકીય ક્ષેત્ર બદલાય એને કારણે જે વિદ્યુત પ્રવાહ મળે છે એવી ઘટનાઓની આપણે ચર્ચા આ પ્રકરણમાં કરીશું। ચાલો આ પ્રકરણમાં જે પ્રસ્તાવનામાં આપેલું છે કે આ બે વિજ્ઞાનીઓ ફેરાડે અને હેનરી નામના બે વિજ્ઞાનીઓએ આવા કેટલાક પ્રયોગો કરીને આ વસ્તુ તારવીને આપ્યું પ્રેરણની ઘટના, તો આપણે શરૂઆત જે છે એ પ્રેરણને ઘટનાને લગતા આ બંને વિજ્ઞાનીઓના પ્રયોગોથી જ કરીશું। આપણો જે ટોપિક નંબર 2 છે એ પ્રયોગો વિશેનો જ છે, એમાં આપણને મુખ્ય 3 પ્રયોગો ભણવાનું છે। ચલો એ 3 પ્રયોગો પૈકી એક પ્રયોગને હમણાં આપણે ડિટેલમાં જોઈશું। ચલો ટોપિક નંબર 2 ગુજવાતા નહીં, ટોપિક 1 માત્ર પ્રસ્તાવના છે, એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પરીક્ષાની દ્રષ્ટિએ પ્રસ્તાવના અગત્યની હોતી નથી આપણે બધા જાણીએ છીએ,
ભાગ્ય જ કોઈ ચેપ્ટરમાં પ્રસ્તાવનામાં કોઈ ઇમ્પોર્ટન્ટ થિયરી આપી હોય, બાકી એ પરિચય માત્ર છે, એટલે એ બહુ અગત્ય નથી, પરંતુ એને સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે તો જ આપણને ચેપ્ટરમાં શું કરવાનું છે આઈડિયા આવશે. ચાલો ટોપિક નંબર 2 થી આપણે વિધિવત થિયરીઓની શરૂઆત થશે. ટોપિક નંબર 2 માં ફેરેડે અને હેનરીના ત્રણ પ્રયોગ જે છે, આપણે અહીં જે ઉલ્લેખ કર્યો છે, ત્રણ પ્રયોગોની વાત કરવાની છે. ત્રણ પ્રયોગમાંથી આજના લેક્ચરમાં આપણે ફર્સ્ટ પ્રયોગની ડિટેલમાં વાત કરીશું. એક પ્રયોગ જો ડિટેલમાં આવડી જશે તો બાકીના બંને બહુ સરળતાથી રમતા રમતા આવડી જાય એવા છે. ચાલો એક આકૃતિ બોર્ડ પર દર્શાવી છે, એ આકૃતિ સમજતા સમજતા આપણે કેટલાક મુદ્દાઓ રજૂ કરતા જઈશું. બહુ સરળ છે, પણ ફરીથી કહી દઉં કે ત્રણ પૈકીનો પ્રથમ પ્રયોગ જો તમે સરસ રીતે સમજશો તો બાકીના પ્રયોગો સમજવાનો ખૂબ સરળ રહેશે, એકદમ ઇઝીલી આવડી જાય એવા છે. ચાલો પ્રથમ તો આકૃતિમાં શું દર્શાવ્યું છે, પ્રયોગ ત્રણ પ્રયોગોને આપણે નામ શું આપવા, કારણ કે ત્રણે ત્રણ પ્રયોગો ફેરેડે અને હેનરીના પ્રયોગોના હેડિંગ મઠાણા હેઠળ જ આપેલા છે, તો આપણે કયો પ્રયોગ લખવાનો છે પરીક્ષામાં એ કેવી રીતે નક્કી કરીશું. તો જોજો આ પહેલો જે પ્રયોગ છે એમાં એક ગુચડું અને એક ચુંબકનો પ્રયોગ છે, એટલે વિદ્યુત ચુંબકીય પ્રેરણ અંગે ફેરેડે અને હેનરીનો એવો પ્રયોગ કે જેમાં એક વાહકતાનું ગુચડું હશે અને એક ચુંબક જોડેલું છે. ચાલો પ્રયોગની રચના ડિટેલમાં સમજીએ. તમારી પાસે બુક મટીરિયલ બધી વસ્તુ છે બરાબર, એ મુદ્દાઓ આપણે વ્યવસ્થિત અહીં સમજતા જઈશું કે શું દર્શાવ્યું છે. ચાલો સૌ પ્રથમ એક ગુચડું, આ કંઈક એન આટાઓ વાળું એક ગુચડું છે વાહકતા. ગુચડા સાથે આ વાહક તાર મારફતે એક ગેલ્વેનોમીટર જોડેલું છે. ચાલો ગેલ્વેનોમીટર પણ આપણે વારંવાર આવી ગયું છે, પણ ગેલ્વેનોમીટરની રચના એકચ્યુઅલી શાળા શરૂ હોત તો તમે લોકો ગેલ્વેનોમીટરના પ્રયોગો પણ કરી આવો એટલે બહુ સરળ રહેતું, પરંતુ હાલમાં એટલું યાદ રાખજો કે એવું એક મીટર કે જેમાં શૂન્યના કાપો વચ્ચે આવશે, તો ઝીરો વચ્ચે આવશે એની ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ કાંટો ફરી શકે એ હશે. દર્શક પિન જે આવે, કાંટો જે ફરતો હોય મીટરમાં, એ કાંટો જમણી બાજુ પણ જઈ શકે અને ડાબી બાજુ પણ જઈ શકે એ પ્રમાણેનું એક મીટર છે, જેને આપણે ગેલ્વેનોમીટર તરીકે ઓળખીએ છીએ. થોડીક એની સમજૂતી તમે ભણી ગયા છો, આપણે પ્રકરણ 4માં એની રચના, એમાંથી પ્રવાહ માપવાનું સાધન વગેરે વગેરે ડિટેલમાં ભણ્યા છીએ, છતાં અહીં પાછું તમને થોડુંક યાદ કરાવીએ કે ગેલ્વેનોમીટર જે છે એવું સાધન છે જે અતિ સંવેદનશીલ છે, જેને આપણે સેન્સિટિવ કહીએ, એકદમ હાઈલી સેન્સિટિવ, કે થોડો ઘણો પણ પ્રવાહ જો ફેરફાર થશે તો એનો કાંટો તરત ફરવા માંડશે. અતિ સંવેદનશીલ સાધન છે, ખૂબ સૂક્ષ્મ પ્રવાહ સાથે પણ એનો કાંટો ફરવા માંડે, એનો કાંટો આવર્તન બતાવવા માંડે, તો આવું એક સાધન અહીં જોડેલું છે. હવે તમને ખ્યાલ આવતો હશે કે ગુચડોમાં કોઈ પ્રવાહ ઉત્પન્ન થયો કે નહીં એ જાણવું હોય તો ગેલ્વેનોમીટર જોડવું પડે, કાંટો જરાક બે ફરે એટલે આપણે સમજવાનું કે ગુચડોની અંદર કઈ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થયો છે. ચાલો આ ગુચડું એની સાથે ગેલ્વેનોમીટર જોડવામાં આવેલ છે, એક ગજિયા ચુંબકને અહીં દર્શાવેલો છે ગુચડાથી અમુક જેટલા અંતરે. હવે પ્રયોગમાં આવું કંઈક કરવામાં આવ્યું છે, જો ગુચડા તરફ ચુંબકનો કયો છેડો રાખેલો છે, આપણે જાણીએ છીએ કે ગજિયા ચુંબક એક છેડો ઉત્તર ધ્રુવ, બીજો છેડો દક્ષિણ ધ્રુવ, ઉત્તર ધ્રુવ નોર્થ માટે આપણે એન સંજ્ઞા લખીશું, સાઉથ માટે એસ સંજ્ઞા લખીશું. ચાલો ગુજરાત તરફ કયો છેડો રાખેલો છે, નોર્થ, ઉત્તર ધ્રુવ રાખેલો છે, દક્ષિણ ધ્રુવ ગુજરાતથી દૂર છે. આવી રીતે કંઈક રચના તૈયાર કરવામાં આવે. ફરીથી સમજો, જોજો આ એક ગુજડું એક ચુંબક બરાબર, બંને વચ્ચે અમુક અંતર રાખવાનું, ચુંબકનો ઉત્તર ધ્રુવ ગુજરાત તરફ રહે તેમ ગોઠવેલું છે. આ જ મુદ્દાઓ તમે વર્ણનમાં પણ જોશો, આપણે શોર્ટમાં એકદમ ટૂંકમાં અહીં દર્શાવીશું કારણ કે સમજૂતી થોડીક વહેલી છે, ગાંધી છે. તમારી પાસે મુદ્દાઓને મટીરિયલ છે એની સાથે તમે સરખાવીને વાંચતા જજો, એક જ વારમાં આવી જાય એવું છે. અને ગોઠવણ કેવી રીતે કરેલી છે, આકૃતિમાં શું દર્શાવેલું, ચાલો આકૃતિમાં આપણે આવું કંઈક વસ્તુ દર્શાવ્યું છે કે ચુંબકનો ઉત્તર ધ્રુવ ગુજરાત તરફ રહે એ રીતે ગોઠવેલું છે. ગુજરાત તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ રાખેલો છે, બીજી વાત ગુજરાત સાથે ગેલ્વેનોમીટર જોડેલું છે.
આપની હાજરી નોંધવા માટે એક ગેલ્વેનોમીટર જોડ્યું છે. આવી કઈક રચના છે. હવે પછી પ્રયોગમાં શું કરવામાં આવે? આપણે ગુજરાતને કંઈક નામ આપી દીધું છે, સીવન નામ આપ્યું છે. ખાલી સી કહેશો તો પણ ચાલશે, પણ અગાઉના પ્રયોગમાં બે ગુજરાત આવશે તો સીવન સી ટુ લખવું પડશે. એટલા માટે પ્રથમ પ્રયોગથી એવું સીવન એવું નામ આપ્યું છે. એની સાથે કંઈ નિસ્બત નથી, નામ તમે કંઈ પણ સમય આપી શકો. ચાલો હવે શું કરવામાં આવે પ્રયોગમાં સમજો. આ જે ચુંબક છે એને ગતિ કરાવવામાં આવે. ગતિ કરાવવું એટલે શું? તો બંને વચ્ચે જો આને ખસેડીએ એટલે આ બંને વચ્ચેનું અંતર બદલાવવા. ચાલો સાંભળજો ધ્યાનથી. ચુંબકનો જે ચુંબક જે છે એને ગુચડા તરફ ગતિ કરાવવામાં આવે. જો આ તીર માર્યું છે આ દિશામાં એને ખસેડવામાં આવે, ચાલો નજીક લાવવામાં આવે. જેવી આવી ગતિ શરૂ થાય, ગુચડા તરફ ચુંબકની ગતિ શરૂ કરાવવામાં આવે, એટલે તરત જ ગેલ્વેનોમીટરનો કાંટો કોઈ દિશામાં આવર્તન બતાવવા માંડશે. સાંભળજો ધ્યાનથી. આ પ્રયોગના દરેકે દરેક જે ઇમ્પોર્ટન્ટ મુદ્દાઓ છે, ઇમ્પોર્ટન્ટ તારણો છે, એ ખાસ ધ્યાનથી સાંભળજો. ચુંબકની ગતિ શરૂ કરાવીએ, ઉછળા તરફ ચુંબકને લઈ જઈએ એટલે વિદ્યુત પ્રવાહ કોઈ દિશામાં મળશે. આપણે કોઈ દિશામાં શું દશા માટે વાપરીએ છીએ? ગેલ્વેનોમીટરમાં ઝીરો વચ્ચે હોય, બંને તરફ કાંટો ફરી શકે એવી સુવિધાઓ હોય. ચાલો, જેવું ચુંબકને ગુચડાની નજીક લઈ જાય એટલે કાંટો કોઈ દિશામાં આવર્તન બતાવશે કે પ્રવાહ ઉત્પન્ન થયો. બીજી વાત, તમે નજીક લઈ જતા છે, જેમ જેમ નજીક લઈ જશો તમને પ્રવાહ મળતો રહેશે. જેવું તમે ખસેડવાનું સ્ટોપ કરી દો, ચાલો આટલે દૂર છે પછી નજીક લાવીએ, આ ગુચડું છે અને આ ચુંબક છે, ચાલો ચુંબકને નજીક લાવતા જઈએ ત્યારે તેમ પ્રવાહ મળશે. સોરી, તમે ખસેડતા ખસેડતા અચાનક સ્ટોપ કરી દો, જેવું સ્થિર કરો ચુંબકને એટલે પ્રવાહ શૂન્ય થઈ જશે. ફરી પાછી ગતિ શરૂ કરાવો તો પ્રવાહ પાછો મળશે. બીજી વાત, જો સ્પીડમાં નજીક આવશો, ખૂબ ઝડપ, જેમ ઝડપ વધારે તેમ પ્રવાહનું મૂલ્ય વધતું જશે. એટલે આપણે ધીમે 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 ખસેડીએ ત્યારે કંઈ જુદો પ્રવાહ મળશે, અને ખૂબ સ્પીડમાં ખસેડો તો પ્રવાહ વધી જશે. એટલે કે જેમ ગતિની ઝડપ વધારવામાં આવે, ગતિ વધારવામાં આવે તેમ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય પણ વધશે. બીજી વાત, સૌથી અગત્યની વાત, ચાલો નજીક લાવતા હતા, હવે જેવું તમે દૂર લઈ જવાનું ચાલુ કરશો એટલે કાંટો વિરુદ્ધ દિશામાં ફરવા માંડશે. ધારો કે નજીક લાવતા હતા ત્યારે કાંટો જમણી બાજુ જતો હોય, તો જેવું દૂર લઈ જવાનું ચાલુ કરશો તેવો કાંટો ડાબી તરફ આવર્તન કરવાનું શરૂ કરશે. એટલે કે જો બંને વચ્ચેની જે સાપેક્ષ ગતિ છે, સાપેક્ષ ગતિ એટલે શું? એકની સાપેક્ષ બીજો સ્થાન બદલે, ગુચડું સ્થિર રાખીને ચુંબકને આપણે સ્થાન બદલાવીએ છીએ. જો આમાં અગત્યના મુદ્દાઓ કયા કયા છે? બંને વચ્ચેની સાપેક્ષ ગતિ, જો ઝડપ વધારવામાં આવે તો વિદ્યુત પ્રવાહ વધે, જો ઝડપ વધારવામાં આવે પ્રવાહ વધે. બીજું, ચુંબકની ગતિની દિશા ઉલટાવવામાં આવે વિદ્યુત પ્રવાહની દિશા પણ બદલાય. ત્રીજો અગત્યનું તારણ કે જો કોઈ પણ સ્થળે કોઈ પણ સમયે ચુંબકને સ્થિર કરી દઈએ, જેવું ચુંબકને સ્થિર કરો એટલે પ્રવાહ શૂન્ય થઈ જાય. આ અગત્યના મુદ્દાઓ છે આ પ્રયોગના. આ પ્રયોગના તારણ આપણે શું ગણી શકીએ? ચાલો ધ્યાનથી જુઓ કે આકૃતિને એમાં ક્યાંય બેટરી જોડેલી નથી. તમે અત્યાર સુધી જે ચેપ્ટર્સ ભણતા આવ્યા છો, દાખલા તરીકે પ્રકરણ 3 હોય, પ્રકરણ 4 હોય વિદ્યુત પ્રવાહના ચેપ્ટર્સ, એમાં બેટરી આપણે જોડીએ તો જ વિદ્યુત પ્રવાહ મળતો હોય. ધ્યાનથી અવલોકન કરો, કશે બેટરી નથી. આ તો પ્રવાહ આવ્યો કે નહીં નોંધવા માટે ગેલ્વેનોમીટર જોડેલું છે, બેટરી કશે નથી જોડી. શું કર્યું છે, કેવી રીતે આ પ્રવાહ મળે? તો આમાં આપણે એક બાબત સમજી શકીએ કે જો ચુંબક જે છે, ચુંબકને ચુંબકની ક્ષેત્ર રેખાઓ હોય, જેને આપણે જેમ ડાયપોલની ક્ષેત્ર રેખાઓ આવે, વિદ્યુતભારની ક્ષેત્ર રેખાઓ આવે, તમે પ્રથમ પ્રકરણમાં ભણી ગયા, એમ ચુંબકને પોતાની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હોય, જે તમે આની અગાઉના ચેપ્ટરમાં ભણી ગયા છો. ચાલો એ ક્યાંથી શરૂ થાય, ક્યાં પૂરી થાય? ચુંબકની બહારની દિશામાં, બહારના ભાગમાં ઉત્તર ધ્રુવથી ચાલુ થાય અને ફરીને દક્ષિણ ધ્રુવથી અંદર દાખલ થાય, અને ચુંબકની અંદર એ દક્ષિણથી ઉત્તર તરફ આ રીતે આખો રાઉન્ડ પૂરો થતો. આજે બધા
ब्लू कलर ना तीर दर्शावेला छे क्षेत्र रेखाओ छे चुंबकीय क्षेत्र रेखाओ जो गुजरात नॉर्थ माथी बाहर निकलता तीर छे ते साउथ माथी अंदर जता तीर दर्शावेला छे કે ક્યાંક મોટા બંધગાળા રચીને આવતી હશે પાછી આપણે આખો બંધગાળો દર્શાવવાની જરૂર નથી આ બધી ક્ષેત્રરેખાઓ દર્શાવેલી છે ધ્યાનથી અવલોકન કરો કે ચુંબકની ક્ષેત્રરેખાઓ ભૂચડામાંથી પસાર થાય બરાબર ભૂચડા સાથે સંકળાય હવે આપણે એને નજીક લાવીએ દૂર લઈ જઈએ તેમ તેમ આમાં જે ક્ષેત્રરેખાઓ જાય છે એની સંખ્યા બદલાયા કરતી હોય અને એ સંખ્યા બદલાવાને કારણે આપણે એમ કહી શકીએ કે ચુંબકીય ક્ષેત્ર બદલાય તમે ખૂબ નજીક આવશો તો જે મોટા રાઉન્ડવાળી ક્ષેત્રરેખાઓ છે તે ગુજરાતની બહારથી નીકળી જશે એ અંદર નહીં જાય દૂર ગઈ જશો તો કેટલાક જે નાના રાઉન્ડ હશે એ ક્ષેત્રરેખાઓ બહાર જ રહી જશે તો નજીક દૂર લઈ જવાથી થાય છે શું ચુંબકીય ક્ષેત્રરેખાની સંખ્યા બદલાયા કરે ટૂંકમાં કહીએ તો ગુજરાત સાથે સંકળાયેલું ચુંબકીય ક્ષેત્ર બદલાય છે અને આ બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર એ વિદ્યુત પ્રવાહ રચે છે જેને આપણે આ જે ઘટના છે એને વિદ્યુત ચુંબકીય પ્રેરણ તરીકે ઓળખીએ છીએ જો આ પ્રેરણની ઘટના કેવી રીતે શોધાય તો ફેરેડે અને હેનરીને આપણે આવા બધા તારણોવાળા ત્રણ પ્રયોગ જોવાના છે ત્રણમાંથી પ્રથમ પ્રયોગ આપણે આજે જોયો કે વગર બેટરીએ પ્રવાહ ઉત્પન્ન કર્યો જેને પ્રેરિત વિદ્યુત પ્રવાહ કહેવાય આવી ઘટનાને વિદ્યુત ચુંબકીય પ્રેરણ તરીકે ઓળખવામાં આવે આખા પ્રયોગમાં શું કરવામાં આવ્યું ચાલો ફટાફટ જરાક રિવાઇઝ કરી લઈએ આખા પ્રયોગમાં મેઇન કામ આટલું છે એક ગુચડો સાથે ગેલ્વેનોમીટર જોડો પ્રવાહની હાજરી નોંધવા માટે ગુચડાથી અમુક અંતરે ચુંબક રાખો ચુંબકનો ઉત્તર ધ્રુવ ગુચડા તરફ રાખેલો છે ચુંબકને ગુચડાની નજીક લાવો તો કોઈક દિશામાં કોણાવર્તન બતાવશે એટલે પ્રવાહ રચાવવા માટે જો તમે ચુંબકની ગતિ સ્ટોપ કરાવી દો તો પ્રવાહ મળતો બંધ થઈ જશે સ્પીડમાં ખૂબ ઝડપથી નજીક લાવશો તો પ્રવાહ વધારે મળશે દૂર લઈ જાઓ ચુંબકને તો પ્રવાહની દિશા પણ ઉલટાઈ જશે કે ધારો કે કાંટો જમણી બાજુ જતો હોય તો પછી ડાબી બાજુ આવર્તન કરવા મળશે અને લાસ્ટ મુદ્દો કે જો આપણે ઉત્તર ધ્રુવ જ આ તરફ રાખવાનું જરૂરી નથી ધારો કે આખું ચુંબક ઉલટાવી દઈએ દક્ષિણ છેડાને આ બાજુ રાખીને પછી નજીક આવીએ તો શરૂઆતમાં ઉત્તર ધ્રુવ હતો તો ત્યારે જે દિશામાં પ્રવાહ મળતો હતો એના કરતાં ચુંબક ઉલટાવી કાઢો તો વિદ્યુત પ્રવાહની દિશામાં ઉલટાઈ જશે એટલે આપણે એમ કહ્યું કે ચાલો ચુંબકનો ઉત્તર ધ્રુવ નજીક આવે તો કાંટો જમણી બાજુ જતો છે તો પ્રયોગમાં આખો ચુંબક ફેરવી નાખો દક્ષિણ છેડાને નજીક લાવીએ ચલો દક્ષિણ ધ્રુવને પછી ચુંબકની નજીક ખસેડતા જઈએ તો જમણી બાજુ જતો એ કાંટી ડાબી બાજુ એ કાંટો આવર્તન બતાવવા માંડશે તો ઇન શોર્ટ જો ચુંબકના ધ્રુવો બદલી નાખીએ ચુંબકના છેડા ઓરિએન્ટ કરી દઈએ સાઉથને આ તરફ રાખીએ ગુજરાત તરફ તો પણ પ્રવાહ તો મળે જ છે પરંતુ પ્રવાહની દિશા શરૂઆતમાં જે મળતી હતી એના કરતાં ઉલટાઈ જશે ચલો ટૂંકમાં આખી ઘટનાનું તારણ શું છે મેઇન આપણને શું કન્ફ્યુઝન મળે છે તો કન્ફ્યુઝન એટલું છે કે બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર જે છે એ વિદ્યુત પ્રવાહ રચે છે તો આ પ્રથમ પ્રયોગ જેને આધારે એવું કંઈક સાબિત થયું કે ચુંબકીય ક્ષેત્ર બદલવાથી પણ પ્રવાહ ઉત્પન્ન કરી શકાય વગર બેટરીએ જેને આપણે પ્રેરિત પ્રવાહ કહીશું આ ઘટનાને આપણે વિદ્યુત ચુંબકીય પ્રેરણ તરીકે ઓળખીએ છીએ ચાલો મિત્રો આજે ફર્સ્ટ લેક્ચર છે આ પ્રકરણનો એમાં આપણે અહીં સુધીની માહિતી શીખીશું નેક્સ્ટ લેક્ચરની અંદર ટોપિક નંબર 2માં જ આ બીજા ટોપિકમાં બાકીના બે જે પ્રયોગો છે ફેરેડે અને હેનરીના એની ચર્ચાઓ કરીશું અને ત્યાર પછી આપણે કેટલાક આ કેટલું ઈએમએફ કેટલો પ્રવાહ મળેના સૂત્ર તરફ આગળ વધીશું પ્રકરણમાં થેન્ક યુ વેરી મચ